વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું ભરેલા ખજૂરનું શાક, જેમાં પનીર અને સોયા વડીથી તે વધુ ટેસ્ટી બને છે। તો આ શાક તમે ક્યારેય ન બનાવ્યું હોય તો આખો વિડીયો જરૂરથી જોજો। તો તેના માટે સોયાબીન લીધેલા છે, ખજૂર, 3 મીડિયમ સાઈઝની ડુંગળી, તેને આ રીતે એકદમ ઝીણી કાપીને લીધેલી છે, 3 મીડિયમ સાઈઝના ટામેટા, તેને પણ એકદમ ઝીણા કાપી લીધેલા છે, 2 ચમચી કેપ્સિકમ, આદુ, મરચાં અને લસણની પેસ્ટ 2 ચમચી, 2 ચમચી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, 100 ગ્રામ પનીર, 1/4 ટીસ્પૂન હળદર, 1 ચમચી લાલ મરચું, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ચમચી પંજાબી કરી મસાલો અને 4 ટેબલસ્પૂન તેલ। આ સોયાબીન વડી જે રેડી મળે છે તે લીધેલી છે 50 ગ્રામ, અને ખજૂર 10 થી 12 પેસી લીધેલી છે, તેને આ રીતે બી નીકાળી તૈયાર કરી લીધેલી છે। હવે તે બંનેને આપણે પહેલા બાફી લઈએ। તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેમાં સોયાબીન એડ કરી દઈએ, ખજૂર પણ સાથે જ આપણે બાફી લઈશું। હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે એકદમ સ્લો ગેસ પર બફાવા દઈએ। સોયાબીન ને ખજૂર બફાય ત્યાં સુધીમાં આપણે પનીર છીણીને તૈયાર કરી લઈએ। પનીર છીણાઈ ગયું છે, હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, મરી પાવડર, થોડી કોથમીર, બધું બરાબર મિક્સ કરી લઈએ। આ સ્ટફિંગ આપણે ખજૂરમાં ભરવા માટેનું તૈયાર કરેલું છે, તો પનીરનું સ્ટફિંગ તૈયાર છે। આપણે વચ્ચે વચ્ચે વળીને હલાવતા પણ રહીશું, જેથી એકદમ સરસ બફાઈને તૈયાર થઈ જાય। સ્ટફિંગ તૈયાર છે, હવે પનીરના આપણે પીસ કરી લઈએ। સ્ટફિંગ પણ તૈયાર થઈ ગયું છે અને પનીરના ટુકડા પણ આપણે તૈયાર થઈ ગયા છે। હવે આપણે વડી ચેક કરી લઈએ। હવે સોયા વડી એકદમ સરસ બફાઈ ગઈ છે અને તે ફૂલીને મોટી થઈ ગઈ છે, બહાર લઈ લઈએ। આ રીતે આપણે પાણી નિતારીને જ બહાર લઈ લઈએ। ખજૂર પણ સોફ્ટ થઈ ગયો છે, તેને પણ બહાર લઈ લઈએ। હવે ખજૂરને થોડો આપણે ઠંડો થવા દઈશું, ત્યારબાદ તેમાં સ્ટફિંગ ભરીશું અને ખજૂરની ઉપરની આ સ્કીન નીકાળી દેવાનું। આ રીતે ખજૂર તૈયાર કરી લઈએ બધી જ। હવે ખજૂર ઠંડી થઈ ગઈ છે, તેમાં સ્ટફિંગ ભરી લઈએ। આ રીતે ભરીને બધી જ ખજૂર તૈયાર કરીશું। હવે આપણી બધી જ ખજૂરમાં સ્ટફિંગ ભરાઈને તૈયાર છે। હવે આપણે વઘાર કરીશું। તો તેના માટે એક કડાઈ લીધેલી છે, તેમાં 4 ટેબલસ્પૂન તેલ એડ કરીશું। તેલ ગરમ થાય એટલે પહેલા આપણે પનીરને તળીને તૈયાર કરીશું। પનીર તળાઈ ગયું છે, બહાર લઈ લઈએ। હવે પનીર તળ્યું છે તે તેલમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરી દઈએ। પેસ્ટને 1 મિનિટ આ રીતે સાંતળીને તૈયાર કરી લઈએ। હવે તેમાં ડુંગળીની પેસ્ટ એડ કરી દઈએ, બરાબર મિક્સ કરી લઈએ। ડુંગળીને 2 મિનિટ માટે ચડવા દઈશું, વચ્ચે વચ્ચે હલાવતા રહીએ। ડુંગળી થોડી ચડી ગઈ છે, હવે તેમાં ટામેટાની પ્યુરી એડ કરી દઈએ, બરાબર મિક્સ કરી લઈએ। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે ટામેટાનું જે પાણી હોય તે બળી જાય અને તેલ બહાર આવે ત્યાં સુધી ચડવા દઈશું। હવે ટામેટા અને ડુંગળી સરસ ચડી ગયા છે, તેલ પણ બહાર આવી ગયું છે। હવે તેમાં આપણે મસાલા નાખીશું।
હળદર પાવડર, લાલ મરચું, પંજાબી કરી મસાલો, ગરમ મસાલો મિક્સ કરી લઈએ. હવે મસાલાને પણ થોડી વાર માટે ચડવા દઈએ એટલે મસાલા બધા શેકાઈ જાય સરસ. હવે તેમાં કેપ્સિકમ એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે તેમાં થોડું પાણી એડ કરીશું. હવે સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં આપણે સ્ટફિંગ ભરેલી ખજૂર એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ. સોયાબીન એડ કરી દઈએ. સોયાબીન અને ખજૂર તમારા જે પ્રમાણે લેવી હોય એ પ્રમાણે લઈ શકાય છે. હવે તેમાં તળેલું પનીર પણ એડ કરી દઈએ. આ શાકમાં વધારે ગ્રેવી કરવી હોય તો થોડું પાણી વધારે એડ કરવું. ફરી તેને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. હવે ચેક કરી લઈએ. આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તેલ પણ બહાર આવી ગયું છે. તો શાક તૈયાર છે. ગેસ બંધ કરી નીચે ઉતારી લઈએ. હવે આ શાકને આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરી દઈએ. આ શાક એટલું ટેસ્ટી છે કે તેની સામે ભરેલા રીંગણ અથવા તો ઊંધિયું પણ ફીક્કું લાગે છે. અને આ શાકનું મટીરિયલ માર્કેટમાં મળવું ખૂબ જ સહેલું છે. તો આ શાક બનાવી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.